હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવીશું। આ ફ્રાઈડ રાઈસ છે તે 10 જ મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવવા માટે સૌપ્રથમ આપણે 4 કપ કૂક કરેલા રાઈસ લેવાના છે। તેલ, કોબીજ, ગાજર, ડુંગળી, કેપ્સિકમ અને કોથમીર સમારેલી લીધી છે અને ચિંગ્સ શેઝવાન ફ્રાઈડ રાઈસ મસાલાનું પેકેટ આવે છે તે લીધેલું છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો સૌપ્રથમ એક કડાઈમાં અહીં મેં 3 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું। તેલને ફૂલ ગરમ કરવાનું છે। ગેસની ફ્લેમ ફૂલ જ રાખીશું અને ડુંગળીને આપણે થોડીવાર સાંતળી લેવાની છે। ડુંગળી સંતળાઈ જાય એટલે હવે આપણે તેમાં કટ કરેલા ગાજર એડ કરી દઈશું। તેને પણ આપણે થોડીવાર સાંતળવાનું છે। ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે ગાજર સંતળાઈ જાય એટલે હવે આપણે તેમાં કોબીજ અને કેપ્સિકમ એડ કરી દઈશું અને તેને આપણે કૂક થવા દેવાનું છે થોડીવાર। બહુ વધારે કૂક નથી કરવાનું અને તેને આપણે થોડા બંધ થઈ જાય એ ટાઈપનું કૂક કરવાનું છે। ગેસની ફ્લેમ ફૂલ રાખી અને આપણે તેને કૂક કરીશું। તમે જોઈ શકો છો સબ્જી છે એ થોડું બર્ન થઈ ગયું છે એટલે થોડા ક્રિસ્પી થઈ જશે। તો તેવી રીતના આપણે તેને કૂક કરી લેવાના છે। આવી રીતના શાકભાજી છે તે થોડા બળી જશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે આપણે તેમાં ચિંગ્સ શેઝવાન ફ્રાઈડ રાઈસ મસાલો જે આવે છે તે આખું પેકેટ છે તેમાં એડ કરી દેવાનું છે। તેને બરોબર મિક્સ કરી દેવાનું। આ એક જ મસાલો એડ કરી અને જે ફ્રાઈડ રાઈસ બનાવીએ છીએ તે ખૂબ જ સરસ બને છે। તમે એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો। હવે આપણે તેમાં જે બાફેલા રાઈસ હતા તે એડ કરી દઈશું અને તેને બરોબર મિક્સ કરી દઈશું। રાઈસ છે તેને ઓવરકુક નથી કરવાના, ખુલ્લા ખુલ્લા રહે તેવી રીતના જ આપણે તેને કૂક કરવાના છે। તો તમે જોઈ શકો છો આપણા ફ્રાઈડ રાઈસ છે તે ખૂબ છૂટા છૂટા બન્યા છે। હવે આપણે તેને 2 થી 3 મિનિટ સુધી થવા દેવાના છે। આ ફ્રાઈડ રાઈસ છે તે 10 જ મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે। બધાને ખૂબ જ ભાવશે, એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો। તમે જોઈ શકો છો અહીં આપણે બીજો કોઈ પણ મસાલો એડ નથી કર્યો, તેમ છતાંય રાઈસ છે તેનો કલર ખૂબ સરસ આવ્યો છે। તો તમે આ રેસીપી છે તે એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો, બધાને ખૂબ જ પસંદ આવશે। હવે આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દેવાનો છે। તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। તમે જોઈ શકો છો આપણા ફ્રાઈડ રાઈસ છે તે બનીને તૈયાર છે। હવે આપણે તેને સર્વ કરી દઈશું। તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ જરૂરથી જણાવજો।